નમસ્કાર મિત્રો. આજે આપણે એક ઇંગ્લિશ સ્ટોરીને ગુજરાતીમાં સમજશું. સ્ટોરી છે ધ ઓલ્ડ મેન એન્ડ હીઝ સન્સ. એક વૃદ્ધ માણસ અને તેના પુત્રો. ઓલ્ડ મેન એટલે વૃદ્ધ માણસ. હીઝ સન્સ એટલે તેના પુત્રો. સન એટલે પુત્ર અને સન્સ એ બહુવચનમાં છે, પુત્રો. તો વાર્તાની શરૂઆત કરીએ. એન ઓલ્ડ મેન હેડ 3 સન્સ. એક વૃદ્ધ માણસને 3 પુત્રો હતા. બટ ઓલ ઓફ ધેમ વેર આઇડલ એન્ડ કોરલસમ. પણ તેમાંના બધા આળસુ અને ઝઘડાખોર હતા. બટ એટલે પણ અથવા પરંતુ. ઓલ ઓફ ધેમ એટલે તેમાંના બધા. વેર આઇડલ એન્ડ કોરલસમ. આળસુ અને ઝઘડાખોર હતા. આઇડલ એટલે આળસુ અને કોરલસમ એટલે ઝઘડાખોર અથવા કજિયાખોર. સો ધ ઓલ્ડ મેન વોઝ વરીડ અબાઉટ ધેર ફ્યુચર. તેથી વૃદ્ધ માણસ તેમના ભવિષ્ય વિશે ચિંતિત હતો. સો એટલે તેથી. ધ ઓલ્ડ મેન વોઝ વરીડ એટલે વૃદ્ધ માણસ ચિંતિત હતો. અબાઉટ ધેર ફ્યુચર તેમના ભવિષ્ય વિશે. He advised them very often that તેઓને ઘણીવાર સલાહ આપતો કે they should live peacefully. તેઓએ શાંતિથી જીવવું જોઈએ. He advised them એટલે તેઓને સલાહ આપતો. એડવાઇસ એટલે સલાહ આપવી. વેરી ઓફન એટલે ઘણી વખત. that કે they should live peacefully. તેઓએ શાંતિથી જીવવું જોઈએ. પીસફુલી એટલે શાંતિથી. બટ ધ કન્ડિશન ગ્રેજ્યુઅલી વર્સન્ટ. પરંતુ ધીરે ધીરે હાલત ખરાબ થતી ગઈ. એટલે કે તેઓમાં જે ઝઘડાઓ છે એ વધતા ગયા. બટ એટલે પણ. ધ કન્ડિશન ગ્રેજ્યુઅલી વર્સન્ટ. ધીરે ધીરે હાલત ખરાબ થતી ગઈ. કન્ડિશન એટલે હાલત અથવા સ્થિતિ. ગ્રેજ્યુઅલી એટલે ધીરે ધીરે. વર્સન્ડ એટલે ખરાબ થતી ગઈ. વર્સન એટલે ધીરે ધીરે ખરાબ થતું જવું. સડનલી વન ડે ધ ઓલ્ડ મેન ફેલ ઇલ. અચાનક એક દિવસ એ વૃદ્ધ માણસ છે એ બીમાર પડ્યો. સડનલી એટલે અચાનક. વન ડે એક દિવસ. ધ ઓલ્ડ મેન ફેલ ઇલ. વૃદ્ધ માણસ બીમાર પડ્યો. હી મેડ અ પ્લાન ટુ કાઉન્સેલ હિઝ ચિલ્ડ્રન. તેણે તેના બાળકોને સલાહ આપવાની યોજના બનાવી. હી મેડ અ પ્લાન એટલે તેણે એક યોજના બનાવી. ટુ કાઉન્સેલ હિઝ ચિલ્ડ્રન તેના બાળકોને સલાહ આપવાની. હી કોલ્ડ ઓલ હિઝ 3 સન્સ. તેણે તેના 3 પુત્રોને બોલાવ્યા. એન્ડ સૈડ અને કહ્યું, લુક માય ચિલ્ડ્રન. જુઓ મારા બાળકો. લુક એટલે જુઓ. માય ચિલ્ડ્રન મારા બાળકો. ચિલ્ડ્રન એટલે બાળકો. આઈ મે નોટ લીવ લોંગર નાવ. હવે હું કદાચ વધુ જીવીશ નહીં. બટ યુ હેવ ટુ ફોલો માય એડવાઇસ. પરંતુ તમારે મારી સલાહનું પાલન કરવું પડશે. બટ એટલે પણ. યુ હેવ ટુ ફોલો એટલે તમને પાલન કરવું પડશે. માય એડવાઇસ એટલે મારી સલાહનું. ગો એન્ડ બ્રિંગ ધ બંડલ ઓફ સ્ટિક્સ ફ્રોમ ધ કોર્ટ યાર્ડ. જાઓ અને આંગણામાંથી લાકડીઓનું બંડલ લઈ આવો. ગો એટલે જાઓ. એન્ડ બ્રિંગ ધ બંડલ ઓફ સ્ટિક્સ ફ્રોમ ધ કોર્ટ યાર્ડ અને આંગણામાંથી લાકડીઓનું બંડલ લઈ આવો. કોર્ટયાર્ડ એટલે આંગણું. ધ એલ્ડેસ્ટ સન બ્રોટ ઇટ. મોટો દીકરો તે લઈ આવ્યો. એટલે કે મોટો દીકરો છે એ લાકડીઓનું બંડલ લઈ આવ્યો. એલ્ડેસ્ટ સન એટલે મોટો દીકરો. એલ્ડેસ્ટ એટલે સૌથી મોટો અને યંગેસ્ટ એટલે સૌથી નાનો. ધેન હિઝ ફાધર સેડ ટુ હિમ.
પછી તેના પિતાએ તેને કહ્યું, નાવ બ્રેક ધીસ બંડલ. હવે આ બંડલને તોડ. ધ સન ટ્રાઇડ ટુ બ્રેક ઇટ બટ ઇન વેન. પુત્રએ તેને તોડવાનો પ્રયત્ન કર્યો પણ તે નિરર્થક ગયું. ધ સન ટ્રાઇડ ટુ બ્રેક ઇટ એટલે કે પુત્રએ તે બંડલને તોડવાનો પ્રયત્ન કર્યો. બટ ઇન વેન પણ તે વ્યર્થ ગયું. ઇન વેન એટલે વ્યર્થ અથવા નિરર્થક. ધ સેકન્ડ સન સેઇડ. બીજા પુત્રએ કહ્યું, લેટ મી ટ્રાય ટુ બ્રેક ઇટ. હું તેને તોડવાનો પ્રયત્ન કરું. ધસ આમ. હી ઓલ્સો ટ્રાઇડ ટુ બ્રેક ઇટ. તેણે પણ તે તોડવાનો પ્રયત્ન કર્યો. બટ ઇન વેન પણ નિરર્થક એટલે કે તે તૂટ્યું નહીં. ઇન વેન એટલે વ્યર્થ અથવા તો નિરર્થક. ધેન ધ થર્ડ સન ટ્રાઇડ ટુ બ્રેક ઇટ બટ હી ફેઇલ્ડ. પછી ત્રીજા પુત્રએ તેને તોડવાનો પ્રયાસ કર્યો પરંતુ તે નિષ્ફળ ગયો. ધેન એટલે પછી. ધ થર્ડ સન એટલે ત્રીજા પુત્રએ ટ્રાઇડ ટુ બ્રેક ઇટ. તેને તોડવાનો પ્રયત્ન કર્યો એટલે કે લાકડીના બંડલને તોડવાનો પ્રયત્ન કર્યો. બટ હી ફેઇલ્ડ પણ તે નિષ્ફળ ગયો. ફેઇલ એટલે નિષ્ફળ જવું અને ફેઇલ્ડ એટલે નિષ્ફળ ગયો. ઓલ ધ થ્રી લુક્ડ એટ વન અનધર. ત્રણેય એકબીજા સામે જોયું. ઓલ ધ થ્રી એટલે ત્રણેય. લુક્ડ એટલે જોયું. એટ વન અનધર એકબીજાની સામે. ત્રણેય દીકરાઓએ એકબીજાની સામે જોયું. ધેન ધ ફાધર સેઇડ ટુ ધ એલ્ડેસ્ટ સન. પછી પિતાએ સૌથી મોટા પુત્રને કહ્યું, લુક નાવ યુ ડિસઇન્ટિગ્રેટ ઇટ. જો હવે તું આ જે બંડલ છે એને અલગ કરી દે. ડિસઇન્ટિગ્રેટ એટલે અલગ પાડવું, છૂટું પાડવું. એટલે કે આ જે લાકડીનો ભારો છે, બંડલ ઓફ ધ સ્ટીક છે, તેને તું અલગ કરી દે. નાવ યુ ડિસઇન્ટિગ્રેટ ઇટ. હવે તેને અલગ કરી દે. એન્ડ ટેક ઇચ સ્ટીક વન આફ્ટર વન અનધર. અને દરેક લાકડી એક પછી એક લે. ટેક ઇચ સ્ટીક એટલે દરેક લાકડી લે. વન આફ્ટર વન અનધર એક પછી એક અથવા વારાફરતી. વારાફરતી દરેક લાકડી લે. એન્ડ બ્રેક ઇટ અને તેને તોડ. ધ એલ્ડેસ્ટ સન સેપરેટેડ ધ સ્ટિક્સ. સૌથી મોટા દીકરાએ લાકડીઓને અલગ કરી. સેપરેટ એટલે અલગ કરવું. ધ એલ્ડેસ્ટ સન સેપરેટેડ ધ સ્ટિક્સ એટલે કે સૌથી મોટા દીકરાએ લાકડીઓને અલગ કરી. એન્ડ ટુક અ સ્ટિક ઇચ અને એક એક લાકડી લીધી. ધ સ્ટિક્સ વેર બ્રોકન ઇઝીલી. લાકડીઓ સરળતાથી તૂટી ગઈ. ઓલ ધ થ્રી વેર હેપી. ત્રણેય દીકરાઓ ખુશ હતા. ધ ફાધર સેઇડ. પિતાએ કહ્યું, યસ ઇટ્સ લાઇક સ્પોર્ટ. હા, તે એક રમત જેવું છે. બટ ડીડ યુ લર્ન એની લેસન ફ્રોમ ઇટ. પણ શું તમે તેમાંથી કોઈ પાઠ શીખ્યા? બટ એટલે પણ. ડીડ યુ લર્ન એની લેસન ફ્રોમ ઇટ. તમે તેમાંથી કોઈ પાઠ શીખ્યા અથવા તમે તેમાંથી કોઈ બોધ શીખ્યા? વેન ધ સ્ટિક્સ વેર પ્લેસ્ડ ટુગેધર. જ્યારે લાકડીઓને એકસાથે મૂકવામાં આવી હતી ત્યારે they could not be broken. તેમને તોડી શકાતી ન હતી. But when they were separated. પણ જ્યારે તેને અલગ કરવામાં આવી ત્યારે they could be broken easily. તેમને સરળતાથી તોડી શકાતી હતી. Thus, આમ, if all the three of you are united. જો તમે ત્રણે એક થઈ જાવ તો none can do any harm to you. કોઈ તમને કાંઈ નુકસાન પહોંચાડી શકશે નહીં.
હિયરિંગ ધીસ ધ સન્સ સેડ. આ સાંભળી અને પુત્રોએ કહ્યું. નાવ વી અન્ડરસ્ટુડ. હવે અમે સમજ્યા. ધ ઓલ્ડ મેન ઇન હિઝ બેડ વોઝ ડિલાઇટેડ ટુ હિયર ઇટ. પથારીમાં પડેલો વૃદ્ધ માણસ તે સાંભળી અને આનંદિત થયો. ધ ઓલ્ડ મેન ઇન હિઝ બેડ એટલે પથારીમાં પડેલો વૃદ્ધ માણસ અથવા પથારીમાં રહેલો વૃદ્ધ માણસ. વોઝ ડિલાઇટેડ એટલે આનંદિત થયો. ટુ હિયર ઇટ આ સાંભળીને. હી સેડ તેણે કહ્યું એટલે કે વૃદ્ધ માણસે કહ્યું. યસ માય ચિલ્ડ્રન. હા મારા બાળકો. ધેર ઇઝ હેપીનેસ ઇન યુનિટી. એકતામાં ખુશી છે. હેપીનેસ એટલે ખુશી, યુનિટી એટલે એકતા. ધેર ઇઝ હેપીનેસ ઇન યુનિટી. એકતામાં ખુશી છે.